જીવનમાં દીકરો મેળવવા માટે દરેક પરિવાર આકરી બાધાઓ રાખે છે, છતાં માતા પિતાની છેલ્લી અવસ્થા તે અંતિમ ક્રિયામાં દીકરો કોઈને કોઈ કારણસર હાજર રહી શકતો નથી, ત્યારે એક દીકરાને પણ સબક શીખવાડે એવી ઘટના અને દીકરીઓ માટે પ્રેરણા આપે એવી ઘટના માલપુરમાં બની છે. માલપુરના વતની અને વર્ષોથી દરજી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા ભીખાભાઈ મોહનભાઈ દરજી છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા. તેમની સંતાનમાં ફક્ત બે દીકરીઓ શકુંતલા અને કુસુમ હતી. દીકરા ન હોવાના કારણે ક્યારેક ઉદાસ રહેતા ભીખાભાઈ દરજીને તેમની બે દીકરીઓ દીકરાને પણ પાછળ મૂકી દે એવી સેવા ચાકરી કરતી હતી. આજરોજ ભીખાભાઈ દરજી બીમારીનો સામનો કરતા કરતા અંતિમ શ્વાસ લીધો. એક તરફ ઘરમાં પિતાનો મૃતદેહ એમના અગ્નિસંસ્કાર અને અંતિમ વિધિમાં કોણ કરશે એમ વિચાર કરતા કરતા સમાજ વચ્ચે બંને બહેનોએ નક્કી કર્યું કે અમે અમારા પિતાની દીકરી નહીં પણ દીકરા છીએ અને અમોને અમારા પિતાએ હંમેશા એક દીકરાને પણ ઝૂકી જવું પડે એવું માર્ગદર્શન અને સંસ્કાર આપ્યા છે, માટે અમે બંને બહેનો અંતિમ વિધિ કરીશું. એવું નક્કી કરી પિતાની નનામીને બંને બહેનોએ કાંધ આપી અને અગ્નિદાહ પણ આપ્યા. સમાજમાં દીકરાની ઘરજ સારે તેવું ઉત્તમ ઉદાહરણ બંને દીકરીઓએ પૂરું પાડ્યું. સમગ્ર ઘટનાનો ચિતાર જોઈ સ્મશાનમાં હાજર સૌ કોઈની આંખમાં આંસુ આવી ગયા હતા. નમન એસ પંડ્યા, ZSTV, માલપુર.